આપનું સ્વાગત છે। હું સરસ્વતી હિરપરા। આજે આપ સૌ માટે એક એવી રેસીપી લઈને આવી છું કે જે તમે એની ટાઈમ ખાઈ શકો। અને હા, એ રેસીપીનું નામ છે ખારી સિંગ। ખારી સિંગ તો બધા ઘણા બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે। દરિયાની રેતીમાં પણ ખારી સિંગ બનતી હોય છે, ગેસ સ્ટવ ઉપર નમકમાં રાખી અને પછી ખારી સિંગ આપણે બનાવી શકતા હોય છે। પણ માઇક્રોવેવમાં ખારી સિંગ કેવી રીતે બને, આજે એ રેસીપી હું તમારી સમક્ષ શેર કરવાની છું। તો ચાલો જોઈએ ખારી સિંગ માઇક્રોવેવમાં કેવી રીતે બને। તમે જોઈ શકો છો કે જે અત્યારે મગફળીના દાણા છે એ આપણે આખી રાત પલાળી રાખ્યા હતા। આશરે 7 થી 8 કલાક પાણીમાં ડૂબાડૂબ પાણીમાં આપણે મગફળીના દાણા પલાળી નાખવાના છે અને એમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરી દેવાનું છે। આખી રાત પલળ્યા બાદ અથવા તો 7 થી 8 કલાક દાણા પલળ્યા બાદ આપણે આ દાણા ચાળણીમાં કાઢી લીધા છે અને એકદમ કોરા કરી લીધા છે। અને હા, ખાસ એકવાર તમારે આ દાણા પલાળેલા છે એકવાર ચાખી જોવાના। તમારા સ્વાદ પ્રમાણે નમક થયું હોય તો બરાબર છે, અને જો તમને એવું લાગે કે નમક હજી ઓછું છે તો થોડો એવું આપણે દાણા ભીના કરશું અને પછી આપણે એને નમક એડ કરીશું। તમને અત્યારે હું સેમ્પલ બતાવી દઉં છું। અત્યારે થોડા ભીના જ છે દાણા, એટલે આમાં નમક એડ થઈ જશે અને એકદમ મિક્સ થઈ જશે। હવે મગફળીના દાણાને આપણે ઓવનમાં કેવી રીતે ખારી સિંગ બને છે એ આપણે તમને બતાવું છું। આપણે પેલા ઓવન સ્ટાર્ટ કરી, માઇક્રોવેવ સ્ટાર્ટ કરી। અત્યારે મારી પાસે માઇક્રોવેવ છે એટલે એમાં કુક હીટ ઓપ્શન આવે છે અને કન્વેન્શન મોડ પણ કહી શકાય કે જેમાં તમે કોઈ પણ નોર્મલી શાક ગરમ કરતા હોય છો કે શાક બનાવતા હોય એ કન્વેન્શન મોડ, કુક હીટ મોડ એમાં આપણે મૂકીએ છીએ। અને હું ડાયરેક્ટ પ્લેટમાં અત્યારે દાણા બધા સમાવી દઉં છું। સરસ રીતે દાણા બધા આપણે પાથરી દેવાના છે। હવે આપણે માઇક્રોવેવનો દરવાજો બંધ કરીશું અને કુક એન્ડ હીટ જે ઓપ્શન છે એમાં સ્ટાર્ટનું બટન આપણે આપીશું અને મિનિટ આપણે સેટ કરીશું। અત્યારે આપણે અંદાજે 8 મિનિટ સેટ કરીએ છીએ, કારણ કે ઘણીવાર દાણા નાના મોટા હોય છે તો થોડી ટાઈમિંગમાં ફેરફાર રહે છે। અને હા, જ્યારે આપણે ખારી સિંગ બની રહી છે ત્યારે અંદાજે 1 મિનિટ, 1.5 મિનિટ કે 2 મિનિટે આપણે ચેક કરતા રહીશું। સ્ટોપનું બટન આપશું, પોઝ કરશું આપણે અને ખારી સિંગની આપણે સાઈડ થોડી ચેન્જ કરીશું। દર 2-2 મિનિટે આપણે આ સાઈડ ચેન્જ કરવાની છે। ફરીથી આપણે સ્ટાર્ટ કરશું। 30 મિનિટની હજી વાર છે કે આપણે ફરીથી એકવાર ચેક કરી લઈએ। 8 મિનિટ આપણે જે સેટ મૂકેલું હતું એમાં આપણે 3 થી 4 વખત આ રીતે મિક્સ કર્યા છે। દાણા હજી સિંગ થવામાં વાર છે ખારી સિંગ બનવાની, એટલે આપણે થોડી મિનિટ હજી પણ વધારી લેશું। અંદાજે 12 મિનિટ આપણે ખારી સિંગ આપણે શેકી છે ઓવનમાં અને હવે આપણે ચેક કરી લઈએ। ટોટલ 12 થી 13 મિનિટની અંદર આપણે ખારી સિંગ રેડી થઈ ચૂકી છે। હવે આપણે પ્લેટને બહાર લઈ લેશું। નોર્મલ પ્લેટમાં આપણે ટ્રાન્સફર કરી દઈશું। ખારી સિંગ થઈ ચૂકી છે। હવે 10 થી 15 મિનિટ આપણે એને ઠંડી થવા માટે એમને નોર્મલ ટેમ્પરેચરમાં જ આપણે રાખી મૂકશું પ્લેટમાં। તો મિત્રો, ખારી સિંગની આ રેસીપી તમને કેવી લાગી ચોક્કસથી જણાવજો। એકવાર 100% તમે ટ્રાય કરજો। આટલી ક્રિસ્પી તમે ખારી સિંગ ક્યારેય નહીં ખાધી હોય, મારી ગેરંટી છે। ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને એકદમ ક્રિસ્પી ખારી સિંગ બને છે, તો ચોક્કસ ટ્રાય કરજો। અને તમને અમારી આ રેસીપી કેવી લાગી ચોક્કસ જણાવજો। તમને અમારી આ જો રેસીપી ગમી હોય તો અમારા કુક એન્ડ ઈટ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો। સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલશો નહીં। થેન્ક યુ સો મચ।